હેલો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે। આજના વિડીયોમાં તમને એકદમ નવી ઇફેક્ટમાં તિમલી સ્ટેટસ બનાવતા શીખવાડીશ। તે માટે તમે વિડીયો પૂરો જોજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો। ચલો મિત્રો, આજનો વિડીયો સ્ટાર્ટ કરીશું। મિત્રો, સ્ટેટસ બનાવવા માટે આપણે અલાઇટ મોશન એપ્લિકેશન જરૂર પડશે મિત્રો, જે તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે। પછી મિત્રો તમારે તેને ઓપન કરીને જે પ્રોજેક્ટનો ઓપ્શન દેખાય છે મિત્રો, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। ક્લિક કરીને મિત્રો તમારે એક બીટમાર્ક વાળો પ્રોજેક્ટ તમારે અલાઇટ મોશન એપ્લિકેશનમાં વેરીફાઈ કરી લેવાનો રહેશે મિત્રો, જેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાંથી જ મળી જશે। જોઈ શકો છો એ તમને બીટમાર્ક અને સોંગ આપેલું રહેશે। પછી મિત્રો તમારે શરૂઆતમાં આવીને જે પ્લસનો આઇકન દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને અહીંયા તમારે મીડિયા પર જવાનું રહેશે। એટલે તમારે ફોટા શો કરશે, ત્યાંથી તમારે કોઈ એક ફોટો લઈ લેવાનો છે। ફોટો લીધા પછી મિત્રો ઉપર જે તમને 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો જે તમને 5મા નંબરનું ઓપ્શન ફિલ કમ્પેજ એરિયા તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। એટલું કર્યા પછી મિત્રો જે તમને તીરનું આઇકન દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરશો એટલે તમે આગળના બીટમાર્ક આવી જશો। જોઈ શકો છો આ આગળના બીટમાર્કને જે વધારાનો ફોટો છે તેને તમારે કટ મારી દેવાનો રહેશે। પછી મિત્રો તમારે ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને મિત્રો એ ફરીથી મીડિયા પર જવાનું રહેશે। મીડિયા પર જઈને મિત્રો એ તમારે બીજો ફોટો લઈ લેવાનો રહેશે। બીજો ફોટો લીધા પછી તમારે ફરીથી ઉપર જે 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો તમારે ફૂલ સ્ક્રીનમાં ફોટો કરી લેવાનો રહેશે। પછી મિત્રો તમારે આગળ જે તમને તીરનું આઇકન દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરશો એટલે તમે ફરીથી આગળના બીટમાર્ક આવી જશો। ત્યાં આવીને મિત્રો જે વધારાનો ફોટો છે તેને તમારે કટ મારી દેવાનો રહેશે। પછી મિત્રો તમારે ત્રીજો પણ ફોટો લીધા પછી તેને પણ તમારે ફૂલ સ્ક્રીનમાં કરીને કટ મારી દેવાનો રહેશે મિત્રો। આ રીતે મિત્રો તમે જોઈ શકો 3 ફોટા આપણે એડ થઈ ગયા મિત્રો। પછી મિત્રો એ તમારે 1.15 થી લઈને મિત્રો તમારે 2.16 લગી વચમાં તમારે ફોટો એડ નથી કરવાનો। પછી મિત્રો 2.16 સેકન્ડ આવીને મિત્રો ફરીથી અહીંયા એક ફોટો લઈ લેવાનો રહેશે મિત્રો। ફોટો લીધા પછી તેને પણ તમારે ફૂલ સ્ક્રીનમાં કરીને વચ્ચે સેટ કરીને આગળના બીટમાં કરીને કટ મારી દેવા। એટલે મિત્રો તમારે બીજો ફોટો લઈ લેવાનો રહેશે। બીજો ફોટો લઈને તેને પણ તમારે ફૂલ સ્ક્રીનમાં ફોટો કરી લેવાનું રહેશે। જોઈ શકો છો આ રીતે તમારે ફૂલ સ્ક્રીનમાં કરીને મિત્રો 2 ફોટા એડ થઈ જશે મિત્રો। જોઈ શકો 2 ફોટા એડ કરીને મિત્રો ફરીથી તમારે જગ્યા ખાલી રાખી દેવાની રહેશે મિત્રો। જોઈ શકો છો આ ફોટો આપણે એડ નથી કરવાનો। આવી રીતે મિત્રો તમારે આગળ જઈને મિત્રો તમારે ફરીથી અહીંયા 2 ફોટા એડ કરી લેવાના રહેશે મિત્રો। પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને મિત્રો 2 ફોટા એડ કરી લેવાના રહેશે। તમે જોઈ શકો છો આ રીતના ફૂલ સ્ક્રીનમાં કરીને મિત્રો તમારે જે વધારાનો ફોટો હોય તેને કટ મારીને મિત્રો તમારે બીજો પણ ફોટો લઈ લેવાનો રહેશે। આ રીતના મિત્રો બીજો ફોટો લીધો તેને પણ કટ મારીને મિત્રો આ રીતના તમે બધે 2 ફોટા એડ કરીને વિડીયો પોઝ કરો। તમે જોઈ શકો આ રીતના મિત્રો તમારે ફોટા એડ કરી લેવાના રહેશે મિત્રો। 2 ફોટા કરીને વચમાં જગ્યા ખાલી રાખી દેવાની રહેશે મિત્રો। આ તમારે એક મોટો ફોટો આવે છે અને 3 ફોટા હારે ભેગા થઈ જશે। આ રીતના મિત્રો થઈ ગયા પછી મિત્રો એથી બેગ જતો રહેશે। બેગ જઈને મિત્રો તમારે એક ઇફેક્ટવાળો પ્રોજેક્ટ તમારે અલાઇટ મોશન એપ્લિકેશનમાં વેરીફાઈ કરી લેવાનો રહેશે, જે તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે। અહીંયા તમે જોઈ શકો છો મિત્રો તમને 3 ઇફેક્ટ મળશે મિત્રો। જોઈ શકો છો તેમાંની મિત્રો જે તમારે છેલ્લા નંબરમાં છેલ્લે જતું રહેવાનું રહેશે મિત્રો। જોઈ શકો ત્યાં તમને 5 ફોટા જોવા મળે છે મિત્રો, જેને તમારે કોપી કરવાનું રહેશે મિત્રો। તેના માટે તમારે તેની ઉપર પ્રેસ કરીને આઈટના તમે જોઈ શકો ટીક માર્ક કરી લેવાનું રહેશે મિત્રો। એટલું કર્યા પછી મિત્રો તમને તીરની બાજુમાં ચોરસ આઇકન દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરી મિત્રો એ તમે બીજા નંબરનું કોપી કરી લેવાનું રહેશે। કોપી લેર કર્યા પછી મિત્રો એથી તમારે બેગ જતું રહેશે। બેગ જઈને મિત્રો બીટમાર્ક વાળો જે આપણે ફોટા એડ કર્યા તે પ્રોજેક્ટ ઓપન કરી લેવાનો રહેશે। ઓપન કર્યા પછી મિત્રો તમારે આગળ આવતું રહેવાનું રહેશે। જેમ કે મિત્રો તમારે 1.15 સેકન્ડ આપણે ફોટો એડ નહીં કર્યો મિત્રો। તમે જોઈ શકો 1.15 સેકન્ડે ફોટો એડ નથી કર્યો। ત્યાંથી બાજુમાં ચોરસ આઇકન ઉપર ક્લિક કરીને તમારે પેસ્ટ 5 લેયર્સ લખેલું તેના ઉપર તમારે ક્લિક કરી દેશો એટલે મિત્રો તમે જોઈ શકો છો આ તમારે 5 ફોટા આવશે મિત્રો। તમે જોઈ શકો છો હાઈટના જોઈ શકો 5 ફોટા આવ્યા પછી મિત્રો તમારે આગળ જતું રહેવાનું રહેશે મિત્રો। જેમ કે તમારે 3.18 સેકન્ડ આવીને મિત્રો તમારા તીરની બાજુમાં જે ચોરસ આઇકન દેખાય છે મિત્રો જોઈ શકો તેના ઉપર તમારે ક્લિક કરી મિત્રો એ તમારે ફરીથી પેસ્ટ ફાઇલ કરી લેવાનું રહેશે। એટલું કર્યા પછી મિત્રો તમારે અહીંયા ફોટા ચેન્જ કરવાના રહેશે મિત્રો। જે તમને પહેલા નંબરનો ફોટો ઉપર નાનો દેખાતો હશે મિત્રો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। ક્લિક કરીને મિત્રો એ તમારા કલર એન્ડ ફ્લિપ્સમાં જતું રહેશે। ત્યાં જઈને મિત્રો તમારે અહીંયા જોઈ શકો છો સ્ટારનું આઇકન દેખાતું હશે જમણી તરફ, તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમને ફોટા શો કરવા મળશે। ત્યાંથી તમારે કોઈ એક ફોટો લઈ લેવાનો છે। ફોટો લઈ લઈશું મિત્રો કોઈ એક ફોટો લઈ લઈશું મિત્રો આપણે
ફોટો લીધા પછી ઉપર જે તમને પ્લસનો આઇકન દેખાય છે મિત્રો, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ક્લિક કરીશો એટલે તમે જોઈ શકો છો અહીંયા તમારે ફોટો એડ થઈ જશે મિત્રો. જોઈ શકો છો અહીંના તમારો ફોટો શો કરવા માંડશે મિત્રો. પછી આટલું કર્યા પછી બેક જઈને મિત્રો તેની નીચેનો બીજા નંબરનો ફોટો આવે છે, તમે જોઈ શકો છો બીજા નંબરનો. તેના ઉપર પણ તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે કલર એન્ડ ફ્લિપ્સમાં જતું રહ્યું હશે. ત્યાં જઈને મિત્રો તમારે જે જમણી તરફ સ્ટારનું આઇકન દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે બીજો ફોટો એડ કરવાનો રહેશે મિત્રો. આ રીતના મિત્રો તમારે બીજો ફોટો લઈને જે પ્લસનો આઇકન છે તેના ઉપર તમારે ક્લિક કરશો એટલે બીજો ફોટો પણ આવી જશે મિત્રો. તમે જોઈ શકો બીજો ફોટો આવી ગયો. આવી રીતના મિત્રો તમારે બેક જઈને ફરીથી મિત્રો જે તમને ત્રીજા નંબરનો ફોટો દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને કલર એન્ડ ફ્લિપ્સમાં જઈને મિત્રો એ તમારે ત્રીજો પણ ફોટો લઈ લેવાનો રહેશે. હું ત્રીજો પણ ફોટો લઈ લઉં છું. આવી રીતે મિત્રો જોઈ શકો ત્રીજો પણ ફોટો આવી ગયો છે. આવી રીતે મિત્રો તમારે તેની નીચેનો જે ચોથા નંબરનો ફોટો દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો તમારે ફરીથી ચોથો ફોટો લઈ લેવાનો રહેશે. આવી રીતના મિત્રો તમારે 5 ફોટા એડ કરી લેવાના રહેશે મિત્રો. અને મિત્રો તમને સ્ટેટસ બનાવવામાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે તો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને મેસેજ કરી શકો છો મિત્રો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે મિત્રો. જોઈ શકો છો એના તમે 5મા નંબરનો પણ ફોટો લઈ લેશો મિત્રો. આટલું કર્યા પછી મિત્રો તમારે બેક જશો એટલે મિત્રો જોઈ શકો છો આપણે 5 ફોટા એડ થઈ ગયા છે. પછી મિત્રો તમારે ફરીથી આગળ જ્યાં ફોટો એડથી કર્યું મિત્રો તે ખાલી જગ્યા પર આવીને મિત્રો તમારે જેમ કે 5.21 સેકન્ડ આવીને મિત્રો એ તમારે પેસ્ટ કરી દેવાનું રહેશે. સાઈડના મિત્રો તમારે જેટલી જગ્યાએ આપણે ફોટા એડ નથી કર્યા મિત્રો તે જગ્યાએ તમારે મિત્રો આ રીતના તમારે પેસ્ટ કરતું જવાનું રહેશે મિત્રો. હું અહીં વિડીયો પોઝ કરી લઉં છું. તમે જોઈ શકો છો આ રીતના મિત્રો તમારે બધી જે ખાલી જગ્યા છે તે ત્યાં આપણે ફોટા એડ થઈ ગયા છે એટલે ઇફેક્ટ લાગી ગઈ છે મિત્રો. જોઈ શકો છો અને બે ફોટા છોડ્યા પછી અહીંથી બેક જઈને મિત્રો ફરીથી તમારે ઇફેક્ટવાળો પ્રોજેક્ટ ઓપન કરી લેવાનો રહેશે. ઓપન કરીને મિત્રો એ તમે જોઈ શકો છો બે ફોટા છે મિત્રો આગળના જોઈ શકો છો. તેમાંનો જે બીજા નંબરનો ફોટો આવે છે મિત્રો તેના ઉપર તમારે ક્લિક કરીને ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને મિત્રો ડાબી તરફ 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો તમારે કોપી ઇફેક્ટ કરી દેવાનું રહેશે. એટલું કર્યા પછી મિત્રો અહીંથી તમારે બેક જઈને મિત્રો તમારે બીટમાર્ક વાળો પ્રોજેક્ટ ફરીથી ઓપન કરી લેવાનો રહેશે મિત્રો. ઓપન કર્યા પછી મિત્રો એ તમારે આગળ જતું રહેશે. આગળ જશો એટલે મિત્રો તમારે જેમ કે મિત્રો તમારે આગળ આવતું રહેશે. જેમ કે તમારે મિત્રો અહીંયા 8.19 સેકન્ડ આવી જવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો 8.19 સેકન્ડે આવીને મિત્રો તમારે જોઈ શકો એ મોટો લાંબો ફોટો આવે છે મિત્રો. તે ફોટા ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે. પછી મિત્રો ડાબી તરફ 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાનું રહેશે. જોઈ શકો છો આટલું કર્યા પછી મિત્રો તમારે ઇફેક્ટ લાગી જાય પછી અહીંથી તમારે બેક જતું રહેશે. બેક જઈને મિત્રો ફરીથી ઇફેક્ટવાળો પ્રોજેક્ટ ઓપન કરી લેવાનો રહેશે. ઓપન કરીને મિત્રો એ તમને જે પહેલા નંબરનો ફોટો આવે છે મિત્રો તમે જોઈ શકો છો તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને મિત્રો ડાબી તરફ 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે કોપી ઇફેક્ટ કરી લેવાની રહેશે. આટલું કર્યા પછી મિત્રો એથી તમારે બેક જઈને મિત્રો તમારે બીટમાર્ક વાળો પ્રોજેક્ટ ઓપન કરી લેવાનો રહેશે. ઓપન કરીને મિત્રો એ તમારે નીચે જતું રહેવાનું રહેશે. નીચે જઈને જે પહેલા નંબરનો ફોટો આવે છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે. ઇફેક્ટવાળા ઓપ્શન પર જઈને તમારે 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. જોઈ શકો છો આ રીતના તમારે પહેલા ફોટામાં ઇફેક્ટ લાગી જશે. પછીનો મિત્રો તમારે તેની બાજુનો બીજા નંબરનો ફોટો આવે છે મિત્રો તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જઈને પેસ્ટ કરી દેવાનું રહેશે. આ રીતના મિત્રો તમારે ત્રીજા નંબરનો ફોટો પણ આવે છે તેના ઉપર પણ તમારે ઇફેક્ટ લગાવી દેવાનું રહેશે મિત્રો. જોઈ શકો છો આવી રીતના મિત્રો તમારે આગળ ફરીથી 2 ફોટા આવે છે મિત્રો તમે જોઈ શકો છો નાના તે બંનેમાં ઇફેક્ટ લગાવી દેવાનું રહેશે. અને મિત્રો તમે ટેલિગ્રામ પણ જોઈન ના કર્યું તમે ટેલિગ્રામ પણ જોઈન કરી શકો છો મિત્રો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં છે મિત્રો. આ રીતના મિત્રો તમારે જેટલા ફોટા બાકી છે મિત્રો બે નાના ફોટા બાકી હશે તે બધામાં ઇફેક્ટ લગાવી દેવાની રહેશે મિત્રો. હું આ વિડીયો પોઝ કરી લઉં છું. તમે જોઈ શકો આપણે બધામાં ઇફેક્ટ લાગી છે અને આપણું સ્ટેટસ પણ બની રેડી થઈ ગયું છે. તેને તમારે સેવ કરવા માટે ઉપર જે સેટિંગની બાજુમાં ચોરસ આઇકન દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. પછી મિત્રો તમારે જોઈ શકો નીચે એક્સપોર્ટનો ઓપ્શન આવી જશે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ચલો મિત્રો આજના વિડીયોમાં આટલું જ હતું. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું મિત્રો.